હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે બનાવીશું ગરમીમાં તરોતાજા રાખી એવી લીંબુ મસાલા સોડા, જે વર્ષો વરસથી ચાલી આવતી એક ફેમસ સિમ્પલ ડ્રિંક છે। ખૂબ જ જૂની રેસિપી તમે આને કહી શકો છો, અને એમ તો આ તમને બજારમાં સરળતાથી મળી જાય છે, પણ જો તમે ગરમીમાં ઘરની બહાર જ નીકળવા ના માંગતા હોય તો ઘરે જ તમે ફક્ત 2 જ મિનિટમાં આ લીંબુ મસાલા સોડા બનાવીને પી શકો છો। પીવામાં એ ખૂબ જ ટેસ્ટી લાગે છે। ઘરે બનાવી હોવા છતાં પણ બજાર કરતાં ચડિયાતો એનો સ્વાદ છે। તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। તો સૌથી પહેલાં અહીંયા મેં 2 કાચના મોટા ગ્લાસ લઈ લીધા છે। એમાં આપણે બંને ગ્લાસની અંદર એક એક લીંબુનો રસ એડ કરવાનો છે। તો અત્યારે અહીંયા મેં અડધા નંગ લીંબુનો રસ આમાં નીચવી દીધો છે। જે બાકીનું અડધું પીસ લીંબુ છે એને પણ આપણે રસ કાઢીને આમાં એડ કરી દઈશું। ધ્યાન રાખવું કે લીંબુ તમે આની અંદર એકદમ પતલી છાલના યુઝ કરશો તો એમાં રસ એકદમ સારો નીકળે છે। તો હંમેશા લીંબુ પસંદ કરતી વખતે પતલી છાલના હોય એવા જ લીંબુ લેવા। તો સેમ આ જ રીતે જે બીજો ગ્લાસ છે એની અંદર પણ આપણે એક મીડિયમ સાઇઝના લીંબુનો રસ નીચવી દેવાનો છે। ગરમીઓમાં આ જે લીંબુ મસાલા સોડા છે ચટપટી હોવાની સાથે સાથે જ આપણને રિફ્રેશ પણ ફીલ કરાવે છે। તો રેસીપી ચોક્કસથી એકવાર ટ્રાય કરજો। તો બંને ગ્લાસમાં એક એક ચમચી આપણે હવે ખાંડ ઉમેરી દઈએ। હવે એમાં અડધી ચમચી આપણે સિકંજી મસાલો ઉમેરીશું। હવે અહીંયા મેં એક પેકેટ અહીંયા જલજીરા પાવડર લીધું છે। એ આપણે અડધું પેકેટ એક ગ્લાસની અંદર અને અડધું પેકેટ બીજા ગ્લાસની અંદર, બંનેમાં અડધું પેકેટ એડ કરવાનું છે। જલજીરાથી સ્વાદ ખૂબ જ સરસ આવે છે આ લીંબુ સોડાનો। હવે આપણે ખાંડ ઓગળે નહીં ત્યાં સુધી ચમચીથી એને મિક્સ કરી લેવાનું છે। હવે આપણે બંને ગ્લાસની અંદર 4-4, 5-5 જેટલા ફ્રેશ ફુદીનાના પાન ઉમેરી દઈશું। 2-2, 3-3 આપણે બરફના ટુકડા એમાં એડ કરી દઈએ। હવે આપણે જે પ્લેન વ્હાઇટ સોડા આવે છે એ એમાં એડ કરીશું। તો સોડા જે છે અહીંયા મેં ફ્રીજમાંથી કાઢીને એકદમ ઠંડી જ લીધી છે। તો આખો ગ્લાસ જે છે આપણે સોડાથી ભરી દેવાનો છે। ફ્રેન્ડ્સ, આ લીંબુ સોડા પીવાથી જો તમને એસિડિટીની સમસ્યા હોય તો એ પણ દૂર થઈ જશે। એ સિવાય ઉનાળામાં પેટની બળતરા પણ ઘણીવાર થતી હોય છે, તો એ પણ શાંત થઈ જશે। તો ઉનાળામાં આ રેસીપી તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો। તો સરસ આપણે ચમચીથી એને મિક્સ કરી લેવાનું છે, અને થોડો ગ્લાસ અધૂરો પણ છે તો ફરીથી એમાં થોડી સોડા એડ કરીને હું એને ફિલ કરી દઉં છું। તો આ આપણી ટેસ્ટી, ચટપટી, ઠંડી લીંબુ મસાલા સોડા બનીને તૈયાર છે। હવે બંને ગ્લાસની અંદર આપણે થોડા ફુદીનાના પાન મૂકીને એને ગાર્નિશ કરી લઈશું। જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલો બેલ આઇકન પ્રેસ કરવાનું બિલકુલ ના ભૂલતા, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે।